नमस्कार दर्शक मित्रों, हूँ जयेंद्र मेहता। कोकोनट थिएटर्स ना चाय वाय अने रंगमंच गुजराती तकता ने संग सीजन 3 मा आप सौनु हार्दिक स्वागत करूं छु। मित्रों, आज हूँ अपने साथे बात करवानो छु, ए विषय छे एक्टर डायरेक्टर अने प्रोड्यूसर ने सामाजिक जवाबदारी। ए विषय पर अपने जाइए ए पहला कदाच आप मराथी परिचित हो ना हो, आपे मने नाटकों में टीवी में फिल्मों में जोया होए, पर पर्सनल मरी लाइफ विषय असा तो मरा नाटक ना करियर विषय आप सौने कदाच ज्ञान न पण होए। तो शुरुआत में हूँ मरी कारकिर्दी विषय आपने बात करीश। मित्रों, स्कूल दरमियान मरा स्कूल डेज दरमियान मैं एक नाटक कर्यो हतो साबुद्दीन राठौर। ये नाटक कर्या पछी हूँ एसएससी सुधी पहुंचो, पण एसएससी ऊपर अपनी गाड़ी अटकी गई, एटले के एसएससी पास कर्यू पण इंग्लिश में फेल थयो, अने एने कारणे कॉलेज में एडमिशन मळवू शक्य न हतुं। ए जमानामां ऑक्टोबर महीनामां फरी परीक्षा लेवामां आवती, अने ए दरमियान मैं अंग्रेजी परीक्षा आपीने एसएससी क्लियर करी। त्यार पछी कॉलेज में जवा माटे मारे फरी पाछा जून महीना सुधी राह जोवी पड़े। आ टाइम दरमियान आ गैप दरमियान हूँ कई प्रवृत्ति शोध में हतो। मारा पिताजी स्कूल टीचर था, एटले आर्थिक सद्धरता एटली बहु सारी कहवाई नहीं, बहु लिमिटेड इनकम में घर नो व्यवहार चालतो। एटले मैं विचार्यू के मारी पासे आ टाइम गैप छे तो हूँ एमां थोड़ी इनकम माटे प्रयत्न करूँ, अने प्रयत्न में सौ प्रथम हूँ आइसक्रीम ना पार्लर उपर काउंटर उपर उभो रह्यो। रोजना मने 50 रुपया मळता। थोड़ो समय ए कर्यो, त्यार पछी मिलमां एटले के मिलमां जईए एटले अंडरवेर अने चड्डी पहेरीने काम करवानुं अने डस्टबीन खेंचवाना अने बीजी जगह ठालवाना। आ काममां थोड़ी तकलीफ वधारे पड़ी। एम करता करता जून महीनो आवी गयो अने मैं एसवी कॉलेज में एडमिशन लीधो। मित्रों, मारी कॉलेज नी शुरुआत में पण हूँ काम तो करतो ज तो, घेर घेर छापा नाखवानुं मैं काम कर्युं। महीने 90 रुपया मने मळता, अने सीजन गमे ते होय, शियाळो उनाळो चोमासुं, सवारे 4 वागे उठीने साइकल उपर घेर घेर छापा नाखवाना, अने महीने पगार 90 रुपया। आ करता करता मैं कॉलेज शुरुआत करी। ए दरमियान मारी पाड़ोश में रहता मारा मित्रों के जेओ मिल में काम करता था, ए लोकोना सहकार थी मने मिल में राजनगर मिल में एक फोल्डर तरीके नी नौकरी मिली। नौकरी एटले बदली उपर, कोई कारीगर न आवे होय त्यारे मने काम मळे। आम तो फोल्डिंग एटले कापड़ना ताका कापवाना अमुक मीटरना, पछी एने पेक करवाना। आवुं काम शरूआतमां अघरुं हतुं पण पछी मने आवडी गयुं, अने ए काम करता करता मैं कॉलेजमां अभ्यास चालू कर्यो। सवारे कॉलेजमां जईए, लगभग 11-12 वागे घेर आवीए, आराम करीए, बपोरे 3 वाग्याथी रातना 12 वाग्या सुधीनी पाळीमां हूँ राजनगर मिलमां फोल्डर तरीके काम करतो हतो।
આ દરમિયાન કોલેજમાં વાર્ષિકોત્સવનો સમય આવ્યો, નાટક માટેની પસંદગી કરવાની હતી અને નોટિસ આવી અને મારા મિત્રોએ ચડજા બેટા સુરી પર એમ કરીને ધક્કો માર્યો અને હું નાટક માટે ઇન્ટરવ્યુમાં પહોંચી ગયો. ખબર નહીં કેમ પણ એમાં મને સિલેક્ટ કરવામાં આવ્યો. નાટક સિલેક્ટ થયું, હું કંઈક કરી બેસીશ. નાટકના દિગ્દર્શક હતા શ્રી નરેન્દ્ર મહેતા, નાટ્યગુરુ જશવંત ઠાકરના સાથીદાર, એમની સાથે કામ કરતા હતા, ગેગોર અવાજના માલિક. આ નરેન્દ્રભાઈ સાથે નાટકની પ્રેક્ટિસ શરૂ થઈ. સવારે કોલેજમાં જાઉં, 11 વાગ્યા સુધી કોલેજ, ત્યાર પછી નાટકનું રિહર્સલ, લગભગ 1-1.5 વાગે ઘેર જાઉં, આરામ કરું અને પછી 3-12 વાગ્યા સુધીની રાતની પાળી મિલમાં. આમ કરતા કરતા વાર્ષિકોત્સવનો દિવસ આવ્યો. નાટક હતું હું કંઈક કરી બેસીશ. આ નાટક ખૂબ જ સરસ રીતે ભજવાયું અને એ નાટકમાં પ્રોફેસરના પાત્રમાં મને ઇનામ મળ્યું. બસ પછી તો કોલેજમાં આપણા નામની વાહ વાહ થઈ ગઈ અને દર વર્ષે ડ્રામામાં આપણો સિક્કો ચાલે. આમ કરતા કરતા મિલની નોકરી તો ચાલુ જ હતી. એ દરમિયાન મેં ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની પરીક્ષા આપી, એમાં પાસ થયો અને મને બ્યુરો ઓફ ઇકોનોમિક્સમાં ગવર્મેન્ટની જોબ મળી. કોલેજ શિફ્ટ કરી મેં હું નવગુજરાત કોલેજમાં આવ્યો, ત્યાં પણ નાટકો શરૂ કર્યા અને મેં નવગુજરાત કોલેજમાં હોહોલિકા નાટક કર્યું. આ હોહોલિકા નાટક ગદ્ય પદ્ય બંને રીતે હતું. એમાં મેં જીજીભાઈનું કેરેક્ટર કર્યું, ખૂબ વખણાયું, એમાં પણ પારિતોષિક મળ્યું અને બસ આપણું કામ આગળ ચાલ્યું. ત્યાર પછી ગવર્મેન્ટની નોકરીમાં મને 5 વાગ્યા સુધીની નોકરી હોય એટલે સાંજનો ટાઈમ મળતો હતો, એટલે શ્રીમતી મૃણાલિની સારાભાઈની સંસ્થા દર્પણ, એમાં હું નાટક માટે જોડાયો. કૈલાસ પંડ્યા, દામિની મહેતા, મૃણાલિની બેન, આ બધાની પાસે નાટક આગળ કેવી રીતે વધાય, નાટકમાં આગળ શું કરવાનું, આ વિશેની થોડી તાલીમ લીધી અને દર્પણ સંસ્થામાં મેં નાટક કર્યું શિલ્પાદિકરમ. દામિની મહેતા હતા મારી સામે, ટાગોર હોલમાં નાટક ભજવાયું, ખૂબ વખણાયું. એ સમયે મલ્લિકા સારાભાઈનું આરંગેત્રમ પણ થયું. ત્યાર પછી કોણ જાણે કેમ પણ મને દર્પણ સંસ્થામાં થોડી ગુંગળામણ થવા માંડી. મને થયું કે અહીંયા થોડા બંધનો છે અને આપણે તો ફ્રીડમ જોઈએ, એટલે દર્પણ સંસ્થા મેં છોડી. કોલેજ ગ્રેજ્યુએટ થયો, પિતાજી ટીચર હતા એટલે એમને ઈચ્છા તો હોય જ કે એમનો દીકરો પણ શિક્ષણ કાર્યમાં આગળ વધે, એટલે ભણવાનું ચાલુ રાખ્યું. એમ કોમ માટે હું એચ એ કોલેજ ઓફ કોમર્સનો જોડાયો. આ કોલેજ દરમિયાન મારી જોબ ગવર્મેન્ટની જોબ ચાલુ હતી. કોલેજમાં પણ વાર્ષિકોત્સવનો સમય આવ્યો, નાટક માટેનું સિલેક્શન થયું, એમાં હું સિલેક્ટ થયો. ડિરેક્ટર તરીકે મારા ગુરુ કહી શકાય એવા શ્રી બંશી શાહની નિમણૂક થઈ. પ્રોફેસર ઇન્ચાર્જ હતા પ્રોફેસર આલોક. નાટક નક્કી થયું કોઈનો લાડક વાયા. આ નાટકના મુખ્ય પાત્ર તરીકે મારું સિલેક્શન થયું, એટલે કે પ્રીતમલાલ, શેઠ પ્રીતમલાલના પાત્રમાં. કોલેજ, નાટક, જોબ બધું સાથે ચાલતું. એમાં
अमुक दिवसों थे पछी मारा डायलॉग बोलवामां कंई भूल थई, मूवमेंटमां कंई भूल थई, कम्पोजिशनमां कंई भूल थई हशे અને ડિરેક્ટર શ્રી બંસી શાહ મારા ઉપર ગુસ્સે થયા. જયેન્દ્રભાઈ કેવી રીતે નાટક કરશો, થોડા દિવસ બાકી છે, ના ચાલે આ બધું. આલોક સાહેબને કીધું શું કરો છો સાહેબ, આ કેવા કેરેક્ટર પકડી લાવો છો તમે. અને મારા મગજમાં વાત બેસી ગઈ, મેં કહ્યું આપણને કોઈ ઠપકો આપી જાય, હા ભૂલ થાય બરાબર છે, પણ ક્યાંથી પકડી લાવો છો? અને મગજમાં થાની લીધું, મેં નક્કી કર્યું ખુદી કો કર બુલંદ ઇતના, ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે. અમારી એચ એ કોલેજ હોસ્ટ કોલેજ હતી, નાટક હતું. નમસ્તે બધાને મિત્રો, આપણે મળ્યા નહીં હોઈએ પણ આ દ્વારા પણ મળીએ છીએ એનો આનંદ છે. પ્રશાંતજી નમસ્કાર. યુથ ફેસ્ટિવલમાં નાટક કોઈનો લાડકવા એવું મૂકવામાં આવ્યું અને આ નાટકમાં મને યુથ ફેસ્ટિવલમાં યુનિવર્સિટી બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળ્યો. બસ પછી તો ગાડી પાટા ઉપર આવી ગઈ, દોડતી થઈ ગઈ, કોલેજમાં ડંકો વાગે. એ દરમિયાન વાર્ષિકોત્સવમાં ત્રિઅંકી નાટક કરવાનું નક્કી કર્યું. ડિરેક્ટર બંસી શાહ હતા, એમણે 10 મિનિટ નાટક એક કર્યું અને બીજું એક અંધારી રાત કર્યું. 10 મિનિટમાં પણ મારો મુખ્ય રોલ, એક અંધારી રાતમાં મેં વિલનનો રોલ કર્યો. વિલનનું નામ હતું બિહારી. આ રોલ એટલો બધો વખણાયો કે અમદાવાદમાં એક અંધારી રાત નાટક 3 સંસ્થા ભજવે. એક અમારી સંસ્થા દિનેશ શુક્લ અને રાજકુમાર રાજપ્રિય, આ બધામાં મારું નાટક એક અંધારી રાત વખણાયું અને એમાં પણ બિહારીનો વિલન તરીકેનો મારો રોલ ખૂબ જ વખણાયો. આ દરમિયાન મને વિચાર આવ્યો કે આમ જ માત્ર કોલેજમાં અને યુનિવર્સિટીમાં નાટક કરીને રહી જવામાં મજા નથી, અને એટલા માટે મેં બંસી શાહ સાથે સંસ્થા ચાલુ કરી, શાંતિદીપ નામની સંસ્થા કરી. એમાં પહેલું નાટક એક અંધારી રાત કર્યું. એક અંધારી રાતમાં ફરી પાછો વિલનનો રોલ કર્યો, ખૂબ વખણાયો. અને મારા મિત્રો જે અત્યારે મારી સાથે કામ કરી રહ્યા છે, તમામ મિત્રોએ મને કહેતા કે જયેન્દ્ર અમે ત્યારે કોલેજમાં હતા અને અમારા દિગ્દર્શક દિનેશ શુક્લ તારું નાટક અને તારો અભિનય જોવા માટે અમને લઈ આવતા હતા. સદભાગ્ય કહેવાય મારું કે લોકોને મારી એક્ટિંગ પસંદ આવી. તો અંધારી રાત પ્રોફેશનલ અમે ચાલુ કર્યું, ખૂબ જ સફળ થયું, બહુ શો થયા, ગુજરાતમાં ઠેર ઠેર નાટક ભજવાયું. અમારા બંસી શાહ ડિરેક્ટર થોડા ટેકનિકના પણ શોખીન, એટલે અંધારી રાત નાટકમાં ટ્રેન પસાર થાય એ બતાવવાની હતી અને બંસી શાહે ટેકનિકલી રિસર્ચ ટ્રેનના ડબ્બા પસાર થતા હોય સ્ટેજ ઉપરથી આપણને લાગે કે કોઈ ટ્રેન પસાર થઈ રહી છે, એની સાથે મ્યુઝિક સિન્ક્રોનાઇઝ કર્યું, એની વિસલો અને એ બધું એટલું બધું સરસ થયું કે નાટક બહુ જ વખણાયું. બસ પછી તો બંસી શાહ સાથે એવો નાતો જોડાઈ ગયો કે ઘણા નાટકો કર્યા. કોમેડી નાટક કર્યું અમે અમદાવાદી દામુ સાંગાણીનું નાટક. હવે આમ તો હું મુખ્ય રોલ ભજવતો, વિલનનો રોલ કરતો હતો, પણ છતાંય બંસી શાહે મને કહ્યું કે નહીં જયેન્દ્ર, તારે તો હવે કોમેડી રોલ કરવાનો છે. કોમેડી રોલ કરવાનો આવ્યો, કર્યો, લોકોએ વખણાયો બી. આમ મારી લઢણ, ડાયલોગ બોલવાની થોડી સ્ટાઇલ કોમેડીને અનુરૂપ નહીં,
પણ છતાંય બંસીશાના ડિરેક્શન નીચે મેં કોમેડી નાટક કર્યું. ઘણા શો થયા, બીજા નાટકો કર્યા, પ્રેમ પીપાસા, પાલવડે બાંધે પ્રીત, હરકિશન મહેતાની નોવેલ ઉપરથી તરસ્યો સંગમ, કન્યાદાન, આ બધા નાટકો કર્યા. અને મને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે મારા તમામ નાટકો લગભગ 50-100 ની વચ્ચે શો કરતા થઈ ગયા. અમદાવાદ, ગુજરાત, ગુજરાતની બહાર સમગ્ર ભારતમાં અનેક જગ્યાએ અમે નાટકો ભજવ્યા. આ સમય દરમિયાન એક પ્રાયોગિક નાટક કરવાનું મન થયું અને અમે ડ્રેક્યુલા ફિલ્મ ઉપરથી ડ્રેક્યુલા નાટક બનાવ્યું. ડ્રેક્યુલા એનું ટાઇટલ હતું લોહીની તરસ, અને એમાં હું ડ્રેક્યુલાનો રોલ કરતો હતો. આ રોલ કરવો થોડો અઘરો હતો, આગળ બે દાંત હોય, ડાયલોગ બોલવાના, એક્ટિંગ કરવાની, જે કંઈ પાત્રો આવતા એના ગળા ઉપર કિસ કરીને લોહી ચૂસવાનું, ખૂબ જ અઘરું કામ હતું, પણ કર્યું. રોલ વખણાયો. આ નાટકમાં લાઇટિંગ ઇફેક્ટ પણ એટલી સરસ હતી કે લોકો પૂછતા થયા કે આ લાઇટિંગ ઇફેક્ટ તમે કેવી રીતે કરો છો, શું કરો છો. તો આમાં અમને સાથ મળ્યો કોઠારી સાહેબનો, જેઓ લાઇટિંગમાં અમને સાથ અને સહકાર આપતા હતા. પ્રોફેસર કમલ ત્રિવેદી, મનપ્રભુ પરીખ અને સંગીતમાં યોગેન ભટ્ટ, પ્રોફેસર યોગેન ભટ્ટ, આ તમામના સાથ સહકારથી આ નાટક ખૂબ વખણાયું. મુંબઈમાં એનો શો થયો અને ત્યાં પણ અમે ડંકો વગાડીને આવ્યા. ત્યાર પછી કોમ્પિટિશનમાં જવાનું મન થયું, નાટકો રજૂ કરતા ગયા, ઇનામો મેળવતા ગયા, અને ધીમે ધીમે બીજી સંસ્થાઓની પણ ઓફર આવવા માંડી મને નાટક માટે. સદનસીબે જૂની રંગભૂમિના ખ્યાતનામ ડિરેક્ટર પ્રાણસુખ નાયક, પી ખરસાણી, આવા મહાન દિગ્દર્શકોની સાથે પણ કામ કરવાનું મળ્યું. પી ખરસાણી સાથે મેં બે નાટક, આ બે નાટકોમાં આમ તો રિપ્લેસમેન્ટના રોલ હતા. ખરસાણી સાહેબ કે જયેન્દ્ર, બે દિવસ પછી શો છે, મુખ્ય પાત્ર છે, તારે ભજવવાનું છે. અરે ખરસાણી સાહેબ, હું તો રિહર્સલ કરું ત્યાર પછી નાટક ભજાવવાની મને મજા આવે, એમને એમ સ્ટેજ ઉપર હું કેવી રીતે આવી જાઉં? અરે થઈ જશે, તું ચિંતા ના કર, તું તારે તારી એન્ટ્રી થાય ત્યારે સ્ટેજ ઉપર તારે આવવાનું, થોડા ઘણા ડાયલોગ જે તને યાદ હોય એ યાદ કરેલા ડાયલોગ જેટલા આવે એટલા મનમાં ફાવે એવી રીતે બોલવાના. કમ્પોઝિશન, મેં કહ્યું કમ્પોઝિશન ચિંતા ના કર જયેન્દ્ર, ખરસાણી બધું સંભાળી લેશે. મને કહે કે જયેન્દ્ર, હું તને આમ ઈશારો કરું એટલે તારે આ જગ્યાએથી આ જગ્યાએ જવાનું, આમ ઈશારો કરું એટલે તારે એ બાજુ જવાનું, અને હું તને એમ કરું એટલે ત્યારે ઊભા રહીને ડાયલોગ બોલવાનો. મહાન કલાકારોની એ ખૂબી છે કે આખું નાટક આ રીતે પોતે બધા ડાયલોગ બોલીને સંભાળી લેતા હતા. આ સમય દરમિયાન રંગરાજ સંસ્થાના શ્રી અભય શાહ, એમની મને નાટક માટે ઓફર આવી અને મેં એમની સાથે ચૂડી ચાલલો નાટક કર્યું, ઓ અમેરિકા નાટક કર્યું. દિનેશ શુક્લાએ પણ મને બોલાવ્યો, એમની સાથે નાટક કર્યું, આરાધના, અભિષેક, લીલા લહેર, અંતર્મનના અપરાધી, આ બધા નાટકોમાં ખૂબ જ અગત્યના રોલ ભજવ્યા અને વખણાયા પણ ખરા. નાટક કરતા કરતા થોડી ઇમેજ ઊભી થઈ અને વિનોદ જાની, પ્રીતપ્યુ પાનેતરના નિર્માતા, દિગ્દર્શક, લેખક, એમણે મને બોલાવ્યો. એમની સાથે પ્રીતપ્યુ પાનેતરના ગુજરાતમાં અને ગુજરાતની બહાર ખૂબ શો કર્યા, મુંબઈમાં પણ શો કર્યા.
अभय शाह एमना नाटक लईने यूके जवाना हता। एमने मने मारी संमति मांगी अने हुं एमनी साथे यूके गयो। यूके मां प्रवास दरमियान मजा आवी। अहींथी सेट नहीं ली गया, त्यां जईने अमे सेट बनावता शीख्या, सेट बनाव्या। सेट ने अमे अमारा स्पोन्सर पोते लोडिंग वान लईने थिएटर उपर अमारी साथे आवे। अमे थोड़ा आगळ जईए, बे चार मित्रो, त्यां जईने सेट बांधीए। सेट बांध्या पछी मेकअप करीए अने त्यार पछी नाटक भजवीए। आ रीते पृथ्वी पानेतरना त्यां घणा शो कर्या, अमे अमदावादी नाटकना पण घणा शो कर्या। लगभग चार महीना अमे यूके में रोकाया अने लगभग दरेक जग्याए नाटको कर्या। अमदावादमां आव्या पछी फरी पाछो ए सिलसिलो चालू थयो अने मैं सुबोध साड़ीवा साथे कला सर्जन नामनी संस्था चालू करी। एमां अमारा नाटको बंशी शाह डिरेक्ट करता था अने त्रण रिवॉल्विंग स्टेज उपर अमे नाटक कर्यु धूप सड़ी। गुजरात में पहली बार त्रण रिवॉल्विंग स्टेज उपर ए नाटक थयु। गामडानो सेट अने सीटीनो सेट, खूब सुंदर नाटक, खूब सुंदर भजवायु। तमाम कलाकारों जोरदार कलाकार, गुजरात ना नामी कलाकारों बधा एमां काम करे, खूब वखणायु। गुजरात में बधी जग्याए नाटक रजू कर्यु, खूब सफलता मळी। त्यार पछी तरसो संगम हरकिशन मेहतानी नोवेल उपरथी कर्युं, एने पण खूब सफलता मळी। आ बधा नाटकोमां सामाजिक संदेश हता, सामाजिक नाटक, छतां पण कॉमर्शियली एने एटलो ज बेनिफिट मळ्यो। कन्यादान कर्युं, ए पण एटलुं सफळ थयुं। ए दरमियान विनोद जानीनुं पृथ्वी उपानेतर नाटक आफ्रिका लई जवानो आव्यो अने विनोद जानी साथे हुं आफ्रिकानी टूर करीने आव्यो। चार महीना आफ्रिकामां अमे आ नाटकना शो कर्या। एमां एमनी साथे पृथ्वी उपानेतर अने बीजुं एक नाटक मने पण नावे एक छोकरी, ए पण रजू कर्युं। ગુજરાતમાં અમદાવાદમાં પાછા આવ્યા પછી નાટક કર્યું માટીનું ઘર, બંગાળી પૃષ્ઠભૂમિ ઉપર રચાયેલું નાટક, ખૂબ સફળ થયું। મુંબઈમાં નાટકનો શો આયોજિત થયો। નાટક કરીને અમદાવાદ પાછા આવ્યા પછી બીજે દિવસે મુંબઈના મુંબઈ સમાચારમાં મારો એ નાટકના રોલનો ફોટો આવ્યો અને આ ફોટા ઉપરથી મને હરકિશન મહેતા અને કે સાહેબ એ લોકોએ ફિલ્મ માટે પસંદ કર્યો અને આ રીતે ફિલ્મમાં મારી શરૂઆત થઈ। પણ અત્યારે આપણે નાટકની વાત કરીએ તો ત્યાર પછી મેં ઘણા સમય સુધી સ્ટેજ ઉપર નાટકો કરતો રહ્યો। સળંગ નાટકો સારા કર્યા, સામાજિક કોમેડી, સસ્પેન્સ, આ બધા નાટકો કર્યા પછી બંશી શાહ સાથે સહદિગ્દર્શક તરીકે પણ મેં કામ કર્યું અને બંશી શાહના માર્ગદર્શન નીચે સ્ટેજ ઉપર મૂવમેન્ટ કેવી રીતે કરવી, ડાયલોગ કેવી રીતે બોલવા, આરોહ અવરોહ શું કહેવાય, એ તમામનું જ્ઞાન પ્રાપ્ત કર્યું। કમ્પોઝિશન ક્યારે ક્યારે કેવી રીતે કરવા, મૂવમેન્ટ ડાયલોગ વગર, એની પ્રોપર જગ્યા વગર કમ્પોઝિશનમાં છેડછાડ નહીં કરવાની, આ બધું હું શીખ્યો। લાઇટિંગ કેવી રીતે થાય, નાટકમાં મ્યુઝિક ક્યાં કેવી રીતે વાપરવું, આ તમામ બાબતો મેં એમની પાસેથી શીખી અને હું આ સુબદા નાટકમાં હું સહદિગ્દર્શક હતો અને એમાં મુખ્ય રોલ પણ કરતો હતો। એ રોલ વિલન નો શેડ, પણ આમ પોઝિટિવ। હાય, હલો મિત્રો, મજામાં? ઓ વંદનાજી પધાર્યા છો તમે, વેરી ગુડ વેરી ગુડ। બસ તો એમની સાથે સહદિગ્દર્શક તરીકે શુભદા નાટકમાં કામ કર્યું। મારો રોલ ખૂબ જ વખણા, હું આવું, મારું કેરેક્ટર હતું રાજેશ બાબુ,
મારી એન્ટ્રી થાય ને લોકો ઓડિયન્સમાંથી બૂમ પાડે કે એ આવ્યો, અને આયા પછી એ શું ધમાલ કરશે એ લોકોને ખબર હતી. અને નાટક ખૂબ જ ચાલ્યું, ખૂબ જ વખણાયું. બસ આ રીતે નાટકો કરતા રહ્યો. તમામ નાટકો સામાજિક સંદેશ સાથેના હતા, પણ આ દરમિયાન કોમર્શિયલી પરિસ્થિતિ એવી રહેતી હતી કે નાટકના 3-4 સોલ્ડ આઉટ શો કરીએ, જે ઇન્કમ થાય એ નાટકનો એક ટિકિટ બારી ઉપર શો કરીએ એટલે બધા ધોવાઈ જાય, કોઈ બેનિફિટ રહે નહીં. આમ ગાડું તો ચાલ્યું, ઘણા વર્ષો સુધી આ કામ કર્યું, આવી રીતે નાટક ચલાવ્યા, સરસ કર્યા. દરેક વખતે નવા સેટ, નવી લાઇટિંગ, નવી ડિઝાઇન, મ્યુઝિક નવું, આ બધું જ કર્યું. પણ આર્થિક ઉપાર્જન ઓછું એટલે મનમાં એક થોડુંક અડપલું કરવાનું મન થયું. એ સમયમાં ગુજરાતમાં અને મુંબઈમાં કોમેડી નાટકો બહુ ચાલતા, અને કોમેડી નાટકો બારી ઉપર બહુ સફળ પણ રહ્યા. એટલે મેં થોડું સાહસ કર્યું અને કોમેડી નાટક મેં લખ્યું, રંગેલી રાધા. નાટક કોમેડી ખરું, સસ્પેન્સ પણ ખરું, એમાં સામાજિક ઉપદેશ પણ ખરો, પણ નાટકની લેંગ્વેજ થોડી અમે છૂટછાટ લીધી હતી. એટલે જોકે ગુજરાતી લેંગ્વેજમાં આપણે જે અર્થ કરવો એ અર્થ થઈ શકે, એ રીતે નાટક લોકોને થોડું દ્વિઅર્થી લાગ્યું. પણ નાટક ટિકિટ વાળી ઉપર સખત ચાલ્યું, સખત ઇન્કમ પણ થઈ, બહુ જ શો થયા. મુંબઈમાં પણ આ નાટકના અમે 25 શો કર્યા. હા, આ નાટક રંગીલી રાધા દરમિયાનનો એક પ્રસંગ હું આપને સામે પ્રસ્તુત કરું છું. રંગીલી રાધા નાટકનો અમારો મુંબઈમાં શો હતો ભાઈદાસ હોલમાં. આ શો ગોઠવાઈ ગયો હતો પહેલેથી, પણ એ દરમિયાન હું હલ્દવાનીમાં નૈનીતાલ પાસે એક ફિલ્મનું શૂટિંગ, હિન્દી ફિલ્મનું શૂટિંગ કરી રહ્યો હતો. નાટકનો શો રવિવારે ભાઈદાસ હોલમાં હતો. મારે ત્યાંથી હલ્દવાનીથી બોમ્બે પહોંચવાનું હતું. મારું શૂટિંગ ચાલતું હતું, શૂટિંગ પૂરું કરીને હું નીકળ્યો. દિગ્દર્શકે મને કહ્યું કે તું જલ્દી પહોંચ, તારે જવાનું છે. એટલે હું મારા રૂમ ઉપર આવ્યો. એ દરમિયાન મને સમાચાર મળ્યા કે એક દુર્ઘટના થઈ. અમારા યુનિટના અમુક આર્ટિસ્ટ જે મારી સાથે કામ કરતા હતા, મારા આસિસ્ટન્ટ તરીકે રોલ કરતા, એ ફિલ્મમાં, ફિલ્મનું નામ હતું ફૌલાદી ટક્કર, અને એમાં એ લોકો મારા આસિસ્ટન્ટ તરીકે કામ કરતા, હું એમાં મેઇન વિલન હતો. દુર્ઘટના ઘટી અને જ્યારે કલાકારો પાછા આવી રહ્યા હતા ત્યારે જીપ ખાઈમાં પડી અને લગભગ 6-7 માણસો એક્સપાયર થઈ ગયા. એમાં પ્રોડ્યુસરનો દીકરો પણ જે રોલ કરતો હતો એ પણ હતો. સમાચાર મારે મળ્યા, મારે જવાનું હતું દિલ્હી, અને દિલ્હીથી બોમ્બે પહોંચવાનું હતું નાટક માટે. હું મુશ્કેલીમાં મુકાઈ ગયો કે મારે શું કરવું, પણ નીકળવું તો પડે જ. એટલે હલ્દવાની એસટી સ્ટેન્ડ ઉપર પહોંચ્યો, પણ ત્યાં ખેડૂતોની હડતાલને કારણે કોઈ જવા તૈયાર નહોતું દિલ્હી. એમાં એક મરદનો દીકરો નીકળ્યો ને એણે કહ્યું કે મેં ચાલતા હું, ચલો આના એ તો આ જાઓ. બેસી ગયા ગાડીમાં અને ખેતરોમાંથી ને ગામડાઓમાંથી લઈને ડ્રાઈવર દિલ્હીના હાઈવે સુધી મને લઈ ગયો, ત્યાં મને ઉતારી દીધો. ત્યાંથી હું ટેક્સી કરીને એરપોર્ટ પહોંચ્યો. એરપોર્ટ પહોંચ્યો ત્યારે નસીબ જોકે ફ્લાઇટ લેટ હતી, થોડો ફ્રેશ થયો. પણ એ દરમિયાન મારા એરપોર્ટ ઉપર મારા નામની અનાઉન્સમેન્ટ થઈ. હું ગભરાયો, મેં કહું ભાઈ અહીંયા મારા નામની અનાઉન્સમેન્ટ કેમ? હું એરપોર્ટ મેનેજર પાસે ગયો, મને કહે વેરી જાવ ટિકિટ. મારી ટિકિટ ઓવરકોટ પહેર્યો તો, ઠંડી હતી સખત, એટલે ઓવરકોટમાં હું ટિકિટ મૂકી હતી. ઓવરકોટનું ખીસું કાણું હતું, મારી ટિકિટ પડી ગઈ હતી. એક બેનના હાથમાં આવી હતી ને એમણે એરપોર્ટ મેનેજરને આપી. મને કહે આ
ओपन टिकीट छे, गमे ते कैश करी ले। नसीब जो के मने पाछे मळी, प्लेन मां हूँ बॉम्बे पहुंचो, पण ए दरमियान नाटक नो समय थई गयो हतो। संताक्रूज उतर्यो, टैक्सी करीने भाग्यो, पण नाटक नो समय घणो पसार थई गयो हतो, एटले लोको प्रेक्षको पाछळ टिकीट बारी उपर पैसा पाछा लेवा माटे लाइन लगाईने उभा था। हूँ मारती टैक्सी त्यां पहुंच्यो अने बूमबूम थई गई के चलो भाई जयेंद्र आवी गयो छे, चलो नाटक शुरू करीए छे, आवुं होय तो अथवा तो पछी आपणे पैदाने पैसा पाछा आपी दईए। ऑडियंसे कह्युं के नहीं, अमारे नाटक जोवुं छे, अने अमे नाटक भज्युं। विधाउट मेकअप हूँ सीधो जे ड्रेस पहेर्या ते पहेरीने हूँ सीधो स्टेज उपर गयो। आ एक घटना अनेक वार नाटको दरमियान बनी छे। नाटक शो मस्ट गो ऑन એ રીતે કરતા રહ્યા। અનેક વાર નાટકના ત્રણ ત્રણ શો હોય, બપોરના 12 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી, વચ્ચે નાસ્તો કરીએ। એક વાર જૂનાગઢમાં મારું નાટક હતું, 2 શો હતા, અને એ દરમિયાન મને ખૂબ જ તાવ ચડ્યો, 104 ડિગ્રી તાવ। પણ નાટક વેચાઈ ગયું હતું, 2 શો હતા, ભજવવું પડે એવું હતું, એટલે ડોક્ટરને બોલાવીને અમે પાછળ રાખ્યા, ઇન્જેક્શન લઉં અને ઊભો થઉં અને નાટક કરું। આ રીતે નાટક માટે થોડો ઘણો ભોગ પણ આપ્યો અને એને કારણે થોડું નામ પણ થયું। આ બધા નાટકો સરસ ચાલ્યા, ધીમે ધીમે પ્રતિષ્ઠા વધી અને ફિલ્મોમાં એન્ટ્રી મળી। એ વાત આપણે ક્યારેક કરીશું, પણ એમાં પણ ખૂબ જ નામ થયું અને ઘણી ઘણી ફિલ્મો કરી। આજે આ નાટક વિશે મેં વાત કરી, આપને ખ્યાલ આવ્યો હશે કે હું સ્ટ્રગલ નથી કરતો, હું ક્યારેય સ્ટ્રગલમાં માનતો નથી। સ્ટ્રગલ નહીં, સમય અંતરે સમય બદલાતો રહે એમ માણસને પ્રવૃત્તિમાં ફેરફાર થતો રહે, ક્યારેક ઉતાર ક્યારેક ચઢાવ આવ્યા કરે, પણ સ્ટ્રગલ નહીં। મેં દરેક સમય પ્રમાણે હું સમયને અનુરૂપ થતો ગયો અને નાટકની દુનિયામાં થોડું ઘણું અહીંયા આજે કોકોનટ થિયેટર સુધી આપની સમક્ષ લાઈ આવવાનો મોકો મળે એ રીતે ત્યાં સુધી પહોંચ્યો। બસ મિત્રો, એવોર્ડમાં તો ટ્રાન્સમીડિયાએ મને એવોર્ડ આપ્યો હતો। નાટકની શરૂઆત જ્યારે કરી ત્યારે એકાંકીમાં મને રાજેશ ખન્નાના હાથે ઇનામ મળ્યું હતું। રાજેશ ખન્નાની ત્યારે શરૂઆત અને દિનેશ હોલમાં અમદાવાદમાં નાટક થતું, અને એ નાટકમાં મેં પ્રેમ સબસે ઊંચી પ્રેમ સગાઈ નાટક કર્યું હતું, એમાં મને બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળ્યો હતો, અને એ એવોર્ડ મને રાજેશ ખન્નાના હાથે મળ્યો હતો। બસ તો મિત્રો, મારી નાટકની યાત્રા આ રીતે ચાલી। હવે આપણે આજના વિષય ઉપર આવીએ, એક્ટર ડાયરેક્ટર પ્રોડ્યુસરની સામાજિક જવાબદારી। મિત્રો, કલાકાર ડાયરેક્ટર પ્રોડ્યુસર એ બધા સામાજિક જીવનમાં રહેલા વ્યક્તિઓ છે, એ સમાજના વ્યક્તિઓ છે, એટલે દરેક વ્યક્તિની સામાજિક જવાબદારી તો હોય જ। પણ નાટકના કલાકાર, નાટકના ડિરેક્ટર, નાટકના પ્રોડ્યુસર, એમ કોને કે આખી નાટકની ટીમ, એ થોડીક વિશિષ્ટ રીતે સમાજમાં દેખાતી હોય છે, લોકો એને માન આપતા હોય છે, અને એને કારણે કલાકારની, પ્રોડ્યુસરની, ડિરેક્ટરની, રાઇટરની એ બધાની જવાબદારી બને છે કે સમાજને આપણે કંઈક ઉપયોગી થઈએ, સમાજને આપણે કંઈક આપીએ। સમાજ આપણને આટલું બધું માન આપે છે, આપણને પૈસા આપે છે, આપણને રિસ્પેક્ટ આપે છે, આપણું નામ થાય છે, જ્યાં જઈએ ત્યાં વાહવા થાય છે, તો આપણે સમાજને પણ કંઈક આપવું જોઈએ। અને એ રીતે કલાકારોની, નાટકના કલાકારો હોય કે ફિલ્મના હોય કે ગમે તે હોય, એ તમામ કલાકારોની પણ સમાજ પ્રત્યેની જવાબદારી હોય છે। અને એટલા માટે જ
जूना जमानामां नाटको थता था अने नाटको दरमियान एवा नाटको थता था के जे समाज ने उपयोगी होय, समाज ने उपदेश आपता होय। तर के थोड़ा वक्त पहला, थोड़ा वर्षों पहला रणछोड़ भाई उमेद भाई नु एक नाटक हतुं ललिता। आ नाटक में हिरोइन मुख्य अभिनेत्री ललिता हती, पण आ ललिता नु आ नाटक में भयंकर रीते शोषण थाय, एनु अपमान थाय, एने न कहेवानी वातो लोको कुटुंबना लोको कही जाय। आम आम आ ललिता उपेक्षा ने पात्र थे, अने त्यां सुधी आ नाटकनी सामाजिक असर एवी थई के ए जमानामां आ ललिताना पात्रने जोईने लोको पोतानी दीकरीनुं नाम ललितानो तरफता। त्यारे एवुं मनमां ठसाई गयेलुं के ललिता नामनी जो नाम राखीए तो एने उपर दुख पड़े, दुखना पहाड़ तूटी पड़े। एटले नाटकनो समाजमां पण आटली असर थाय छे, नाटक द्वारा समाजमां पण एवा संदेशा जाय छे के आवी रीते कोई पण दीकरी ने अन्याय न थवो जोईए, दीकरी उपर अत्याचार न थवो जोईए। लगभग 15-20 वर्ष पहला नाटको थता था त्यारे नाटकोना नाम पण सामाजिक राखवामां आवता था। धारो के व्यविचार, कुटुंब, छोरू कछोरू, प्रागजीभाई ढोसानू, आ तमाम नाटकोनी पाछळ सामाजिक संदेश हतो। बाळ नाटको थता आ दरेक जग्याए समाजने उपयोगी थाय एवी वात रजू करवामां आवती, अने सरकार पण आवा सामाजिक नाटकोने समाजमां भजवा माटे नाट्य अकादमी द्वारा फंड पण आपती अने ठेर ठेरना शो गोठवता। समाजमां एवा अनेक नाटको थई गया के जेने लईने धारो के बाळ लग्न, विधवा विवाह, दहेज, आवा नाटकोनी समाज उपर एवी असर थई के सामाजिक संस्थाओ पोतानी संस्थामां एवो ठराव पसार करता के आपणे आ नाटको जोया पछी एवो ठराव पसार करता के आपणे बाळ लग्न नहीं करवानो, विधवा विवाह थाय तो एनी सामे वांधो नहीं लेवानो, दहेज नहीं आपवानो, दहेज लेवानो पण नहीं। અને આને કારણે સમાજમાં ઘણો સુધારો થયો। પૃથ્વીરાજ કપૂર પણ સામાજિક નાટક કરતા હતા, એમનું નાટક દીવાર। સંયુક્ત કુટુંબ સમાજમાં કેટલું ઉપયોગી છે એ વાત એમાં હતી। આજકાલ વિભક્ત કુટુંબનો જમાનો ચાલ્યો છે, મા બાપ પોતાના દીકરાને ભણવાની કારણે કે નોકરી કરવાના પણ કારણે પરદેશ મોકલે, અને દીકરાઓ પણ મા બાપથી અલગા થઈને પોતાની રીતે પોતાનું જીવન ચલાવતા થઈ ગયા છે, ત્યારે આવા દીવાર જેવા નાટકો પણ સમાજમાં ભજવાતા કે જે સંયુક્ત કુટુંબની અપીલ કરતા હતા। આપણા નાટ્યગુરુ જસવંત ઠાકર, દીનાબેન, બલરાજ સાહની એ લોકો ઇપટા સંસ્થા ચલાવતા હતા, અને આ લોકો પણ જનજાગૃતિના એવા નાટકો કરતા હતા કે જેની સમાજ ઉપર પોઝિટિવ ઇફેક્ટ થાય। મારું જો કે સદભાગ્ય છે કે મેં પણ બલરાજ સાની સાથે એક નાટક કરેલું હિન્દીમાં, એક કુલ એક દુશ્મન। સંઘર્ષના જમાના ચાલતા હતા ત્યારે યુદ્ધની પણ પરિસ્થિતિ હતી, એ ટાઈમે અમદાવાદમાં આ નાટક જસવંત ઠાકરના ભાઈ કે જે રેડિયો ઉપર હતા એમણે કરેલું, એમના દિગ્દર્શનમાં મેં બલરાજ સાની સાથે રોલ કર્યો હતો। ખેર, એટલે આવી રીતે સમાજને ઉપયોગી થાય એવા નાટકો કરવાનું લોકો ઓડિયન્સ પણ સામે ચાલીને માગતા હતા,
सरकार पण ग्रांट आपती आवी संस्थाओं ने शेरी नाटक भवाई मने कहता खुशी थाय छे के भवाई करता नाटकों भवाई करता कलाकारों माटे पण अमे एमना रंगमंच ऊपर जईने एमना माटे एमना फंड फाळा माटे पण नाटक करेलू अने त्यारे ए परिस्थिति जोईने खरेखर एम थतुं के आ कलाकारो पोतानो जीवन व्यवहार केवी रीते चलावता हशे। अमे नाटक भज्यू स्टेज ऊपर तो ए जूनी रंगभूमिना कलाकारो भवाईना कलाकारो पाछळ स्टेज ऊपर कोई खिचड़ी बनावता था, कोई रोटली बनावता था, कोई शाक बनावता था। आ कलाकारो साथे मळीने भवाई रूपे नाटको करता अने एनो संदेशो पण खूब मोटो ज हतो, लोको जोवा माटे खास आवता, एमां गीतो पण आवता। आप जाणता ज हशो के अशरफ खान, मास्टर अशरफ खान के जेवो नाटक दरमियान गीतो माटे खूब ज जाणीता थई गया हता। अने एक वखत तो एमना गायेला गीतने 18 वखत वंशमां वळेलू, 18 वखत। अने लोकोने अपेक्षा रहे के अशरफ भाई हवाई एटले गीतो हशे ज, अने लोकोने मजा आवती। आ अशरफ भाईनी कदाच आपने जाण होय तो दाणी लीमड़ा एमनी दरगाह पण छे। अशरफ भाई ज्यारे अंतिम यात्राए निकळ्या त्यारे एमनी छेल्ली इच्छा हती के मने अमदावादमां दफनावामां आवे, अने ए पण दाणी लीमड़ामां એમણે જગ્યા નક્કી કરી હતી ત્યાં। આ જ રીતે જૂના જમાનાના જાણીતા એક્ટર મોહનલાલ, આ મોહનલાલની પણ એક વાત છે જે આજે ગુજરાત સમાચારમાં ડોક્ટર કુમારપાળ દેસાઈ સાહેબે એમની કોલમ પારિજાતનો પરિસંવાદ એમાં ઉલ્લેખ કર્યો છે। આ મોહનલાલ નાટક કરે એટલે એની એવી સખત ઇફેક્ટ આવે, એની સખત અસર થાય લોકો ઉપર। એમણે એક નાટક કર્યું હતું એક અબળા, આ નાટકમાં મોહનલાલ વિલનનું પાત્ર ભજવે, વિલનના પાત્રમાં પોતાની પતિવ્રતા પત્નીને તેઓ દારૂ પીવડાવવા માટે આગ્રહ કરે છે, દારૂ પી। પતિવ્રતા નારી હતી, દારૂ ક્યારે પીધેલો નહીં, એ ઇનકાર કરે છે, ના પાડે છે। મોહનલાલનો ગુસ્સો વધી જાય છે, અપાર ગુસ્સો થઈ જાય છે, પત્ની ના પાડતી રહે છે। અલ્ટિમેટલી એ મોહનલાલ હન્ટર વડે પોતાની પત્નીને મારવા માંડે છે, સખત મારે છે। એમની પત્ની ચીસો પાડે, બૂમો પાડે, બચાવો બચાવો કરે, પણ મોહનલાલ અટકે નહીં। એમનું ચાબુકથી મારવાનું ચાલુ થયું, અમને એમણે પોતાની પત્નીને ચાબુકથી મારવા માંડ્યું। આની અસર એટલી બધી પબ્લિક ઉપર ખરાબ પડી કે પબ્લિકે બૂમો પાડવા માંડી કે આ નાટક છે, નાટક એ ક્યાં હો રહા હૈ, બંધ કરો। મોહનલાલ અટક્યા નહીં, સખત ધમાલ થઈ ગઈ, પ્રેક્ષકોએ મોહનલાલ ઉપર ચંપલો માર્યા, જે આવ્યું હાથમાં ફેંક્યું, સ્ટેજ ઉપર ચડી ગયો ઓડિયન્સ અને મોહનલાલને રોક્યા। નિર્માતાએ પડદો પાડી દીધો, લોકોને સમજાવ્યા કે ભાઈ આ નાટક છે, આ આ બધું સાચું ના હોય, પણ પબ્લિક માન્ય નહીં। ત્યારે નાટકની એ મોહનલાલની ધર્મપત્ની જે બનતા હતા એમણે આવીને કહ્યું કે ભાઈઓ સાંભળો,
आ મને ચાબુક થી જે મારતા હતા એ તમને લાગતું હશે અને હશે હકીકત થી કે મને વાગતું હશે પણ નાટક ના રિહર્સલ જ્યારે ચાલતા હતા ત્યારે મેં મોહનલાલ ને કહ્યું હતું કે તમે આવી રીતે ધીરે ધીરે મને મારશો તો એની કોઈ ઇફેક્ટ નહીં આવે સમાજ ને કોઈ એની અસર નહીં થાય એટલે તમે મને મારો સખત રીતે મારો અને મોહનલાલે એ રીતે પોતાનું પાત્ર ભજવ્યું અને સખત મારે ત્યારે પબ્લિકને સમજાવવા માટે હિરોઈને કહ્યું કે મિત્રો મોહનલાલ જે મને માર મારતા હતા ચાબુકથી જે માર મારતા હતા એ મને વાગતું નહોતું કારણ કે મેં અંદર ચામડાનો કોટ પહેર્યો હતો અને કોટ એમણે બતાવ્યો પબ્લિક ખુશ થઈ ગઈ અને મોહનલાલને પણ કહ્યું વાહ ક્યા વાત હૈ ક્યા ખેલ કિયા આપને એટલે મિત્રો નાટકોની અસર સમાજ ઉપર અવશ્ય થાય છે અને કહેવાય છે ને કે પ્રવક્તા અથવા તો વક્તા બોલતો હોય એના કરતા સામે એ ભજવાતું હોય એની વાતને અનુરૂપ અભિનય થતો હોય તો એની ઇફેક્ટ વધારે થાય છે અને એટલા માટે જ સામાજિક પ્રશ્નોને લઈને સમાજમાં શેરી નાટકો થાય છે નુક્કડ થાય છે આ રીતે સામાજિક પ્રશ્નોના ઉકેલ માટે આવા નાટકો કરવાની જવાબદારી કલાકારોની નિર્માતાઓની દિગ્દર્શકોની આખી નાટકની ટીમની છે અને આ કલાકારો માત્ર નાટક જ કરે છે એવું નથી સમય આવે કલાકારો એટલા ઉપયોગી પણ થાય છે મિત્રો મોરબીનો મચ્છુ ડેમ હોનારત થઈ હતી કચ્છમાં ધરતીકંપ થયો આ સમયે પણ આ જ કલાકારો આ જ નિર્માતાઓ આ જ દિગ્દર્શકો આ રીતે કલાકારોની સામાજિક જવાબદારી હંમેશા રહી છે સમય પ્રમાણે નવા નવા સામાજિક પ્રોબ્લેમ ઊભા થતા હોય છે અને એને અનુરૂપ સામાજિક નાટકો પણ થતા હોય છે પ્રેક્ષકોની હંમેશા ડિમાન્ડ હોય છે કે સારા નાટકો સારા સામાજિક નાટકો સમાજને ઉપયોગી થાય એવા સંદેશ આપતા નાટકો રજૂ કરવા જોઈએ અને કલાકારોની પણ એટલે કે નાટકની તમામ આખી ટીમ એક્ટર ડાયરેક્ટર પ્રોડ્યુસર રાઇટર એ બધાની જવાબદારી છે કે સમાજને ઉપયોગી થઈ શકીએ અને સમાજમાં કંઈક સુધારો થાય સમાજ કંઈક આગળ વધે સમાજના લોકોને પોતાના પ્રશ્નોનું કંઈ નિરાકરણ જ મળે એવા નાટકો જો રજૂ થતા હોય તો એ હંમેશા આવકાર્ય છે મિત્રો અહીંયા મારો વિષય પૂરો થાય છે પણ આપને જો કંઈ સવાલ હોય અથવા તો આપને કંઈ પૂછવું હોય તો આ બાબતમાં આપ મને પૂછી શકો છો મને મારાથી શક્ય હશે એટલે હું આપને જવાબ આપીશ હા દીપક ભટ્ટ નમસ્કાર કોકીબેન કેમ છો મજામાં નમસ્તે હરીશભાઈ નમસ્તે બસ આપણે તમામ કલાકારો હંમેશા સમાજને ઉપયોગી થઈએ એ જ પ્રાર્થના અને ભવિષ્યમાં આ રીતે મળતા રહીશું નમસ્કાર